नमस्कार, बीआरजी न्यूज रूम में आप सभी का स्वागत है। दिन भर की क्या रही खबरें ये देखेंगे इस बुलेटिन में, लेकिन उससे पहले एक नजर डाल लेते हैं आज की सुर्खियों पर। मुख्यमंत्री पद पर नियुक्ति के बाद पहली बार शहर के मेहमान बने मुख्यमंत्री भूपेंद्र पटेल। भाजपा की ओर से आयोजित स्नेह मिलन समारोह में रहे उपस्थित। शहर के पदाधिकारी और भाजपा के कार्यकर भी बड़ी तादाद में रहे उपस्थित। खटम्बा में पशुपालकों को दी गई जमीन पर लेवलिंग और फेंसिंग का कार्य जारी। मेयर केयूर रोकड़िया और सांसद रंजनबेन भट्ट पहुंचे जायजा लेने। शहर के दो इलाकों से पीसीबी ने बरामद किया ड्रग्स का जत्था। 750 ग्राम ड्रग्स के साथ दो युवक और दो युवती गिरफ्तार। आइए अब देखते हैं खबरें विस्तार से। भारतीय जनता पार्टी की ओर से आज शहर के नवलखी मैदान पर स्नेह मिलन समारोह का आयोजन किया गया, जिसमें विशेष अतिथि के तौर पर मुख्यमंत्री भूपेंद्र पटेल मौजूद रहे। इस कार्यक्रम के दौरान उपस्थित रहने के लिए मुख्यमंत्री भूपेंद्र पटेल पहली बार वडोदरा शहर के मेहमान बने, जहां पर उनका भव्य तौर पर सभी भारतीय जनता पार्टी के कार्यकर और शहर के पदाधिकारियों की ओर से स्वागत किया गया। वैसे इस कार्यक्रम के दौरान शहर के मेयर के यू रोकड़िया, डिप्टी मेयर नंदाबेन जोशी, स्थायी समिति के चेयरमैन डॉक्टर हितेंद्र पटेल, सांसद रंजनबेन भट्ट समेत के कई पदाधिकारी भी उपस्थित रहे और स्नेह मिलन समारोह के दौरान कई सांस्कृतिक कार्यक्रमों की पेशकश भी की गई। ओ वे हल्या ए जामर बामर गई गाज थी हवे तो छे ने उ सोयना काणामां दोरामां ज परवी दऊं। वडोदरा जिला के सावली तालुका में जल जीवन मिशन नल से जल कार्यक्रम का आयोजन किया गया था। इस कार्यक्रम के तहत वडोदरा, सावली, टेसर और करजन के 211 गांवों के लिए 364 करोड़ की पानी पूर्वठा योजनाओं का मुख्यमंत्री भूपेंद्र पटेल के हाथों लोकार्पण करवाया गया। गुजरात राज्य के पानी पूर्वठा और गटर व्यवस्था बोर्ड की ओर से आयोजित वडोदरा उत्तर विभाग जूथ पानी पूर्वठा योजना का राज्य के मुख्यमंत्री भूपेंद्र पटेल के हाथों सावली में लोकार्पण करवाया गया। इस मौके पर सावली के विधायक केतन इनामदार, वडोदरा जिला के सांसद रंजनबेन भट्ट, राज्य कक्षा के मंत्री मनीषाबेन पटेल, ऋषिकेश भाई पटेल, वडोदरा जिला प्रमुख अश्विन भाई पटेल और वाघोड़िया के विधायक मधु श्रीवास्तव समेत भाजपा के कार्यकर्ता, संगठन के मंत्री और होद्देदारों की उपस्थिति रही। इस कार्यक्रम के तहत सावली, टेसर, करजन और वडोदरा के 211 गांवों के लिए 364 करोड़ की पानी पूर्वठा योजनाओं का लोकार्पण मुख्यमंत्री भूपेंद्र पटेल के हाथों करवाया गया। सांसद श्रीमती रंजन बेन भट्ट, जिला संगठन प्रभारी श्री पराक्रम सिंह जी, जिला अध्यक्ष श्री अश्विन भाई, सावली ना धारासभ्य श्री केतन भाई, अने शासन संभाळी त्यारथी एक एक माणस ने जीवन जरूरी रोज बरोज जेनी जरूरियात होय ए छेवाड़ाना मानवी सुधी पहोंचे एना माटेनो प्रयत्न कर्यो। नरेन्द्र भाईए अपना लोकलाडीला वडाप्रधान पहला दिवस थी यारथी अमने
આ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારથી જે પણ કામ કર્યા એ નાના મોટાને પણ પરમેનન્ટ લાંબા સમયના આયોજન બંધ કર્યા. આપણને ખબર છે કે પહેલા જયારે કઈ પણ નવું વસાવવાનું હોય, ગામ વસાવવાનું હોય, તો આપણને ક્યાંયથી નહેર નાનું ઝરણું વહેતું હોય, બાજુમાં તળાવ હોય, એટલે કે પાણી બાજુમાં હોય એવી જગ્યાએ વસાવવામાં આવતું. આટલું બધું પાણી નો વ્યય થાય અને ત્યારે આપણને એમ લાગે કે આ ટીપું ટીપું પાણી પણ ક્યાંય આપણા ઘરે વ્યય થતો હોય તો તાત્કાલિક એને રિપેર કરાવી અને ચકલીમાંથી ક્યાંય ટીપું પણ પાણી વેસ્ટ ના જાય એના માટેના પ્રયાસ થવા જોઈએ. ખૂબ સારી રીતે વડોદરા જિલ્લો વિકાસના માધ્યમથી આગળ વધી રહ્યો છે. ક્યાંય પણ ખૂટતી કરી હોય તો તમારા માધ્યમથી સોમ મંગળવારે અમે ત્યાં હોઈએ છીએ. જે પણ કામ હોય હું અથવા મારી ટીમ જ્યારે પણ તમે એ કામ લઈને આવો, એ કામ જેટલું બને એટલું ઝડપથી થાય એના માટેનો પ્રયત્ન કરીશું. એ જ અભ્યર્થના ભારત માતાજી છે. આજે હર ઘર જળ આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે સપનું છે કે પૂરા સમગ્ર ભારત દેશની અંદર નલ સે જલ તક, એટલે જે નળ હોય ત્યાં આગળ પાણી દરેક ઘરમાં નળમાં પાણી જાય તે રીતે અમારો સાવલી ડેસર તાલુકો અને ત્રણ પાણી પુરવઠા યોજના વડોદરા પૂર્વ અને ઉત્તર બંનેના લોકાર્પણો અને મારા ખાતમુહૂર્ત એમ કરીને 2,270,000 ખાતમુહૂર્ત મારી સાવલી વિધાનસભા મતક્ષેત્રમાં થયા છે. આ કાર્યક્રમથી મારા સાવલીના અને ડેસર તાલુકાના તમામ નાગરિકોને દરેક ઘરમાં નળમાં પાણી એટલે નળ સે જલ તકનો કાર્યક્રમ જે પકડું છે તે મારા સાવલી ડેસર તાલુકામાં પૂરું થવા જઈ રહ્યું છે. ત્યારે સાવલી તાલુકાના કેટલા ગામોને આનો આ યોજનાનો લાભ મળશે? સર, સાવલી તાલુકાના પરા વિસ્તાર સાથે 306 ગામ છે. પરા વિસ્તાર સાથે મારો સાવલી તાલુકો પરા વિસ્તારમાં વહેંચેલો તાલુકો છે અને આ યોજનાથી નાનામાં નાનો વર્ગ એટલે કોઈ ખેવાડાનો માનવી જે કોતર વિસ્તારમાં પણ રહેતો હશે એની ત્યાં નળથી પાણી જશે એટલે ત્યાં પાઇપલાઇન પૂરો પાણી પહોંચશે અને મને ખૂબ આનંદ છે. હું ગુજરાતની આ ભારતીય જનતા પાર્ટી સરકારનો ખૂબ ખૂબ દિલથી મારા સાવલી ડેસર તાલુકાના નાગરિકો વતી હું આભાર માનું છું અને ભારતીય જનતા પાર્ટીના પ્રણેતા અને નરેન્દ્ર મોદી આદરણીય વડાપ્રધાન જે સપનું જોયું છે એને સમગ્ર પૂરું કરવામાં મારું સાવલી ડેસર આજે અગ્રસર રહ્યું છે એના માટે પણ હું ખૂબ ખૂબ દિલથી હૃદયથી અભિનંદન આપું છું અને આભાર માનું છું. गुजरात राज्य के विभिन्न इलाकों में से बीते कुछ दिनों से लगातार पीसीबी की टीम की ओर से बड़ी मात्रा में ड्रग्स का जत्था बरामद किया जा रहा है. ऐसी कई खबरें आपने बीते कुछ दिनों में सुनी होगी जिसमें गुजरात के विभिन्न इलाकों में से पीसीबी की टीम की ओर से ड्रग्स का जत्था पकड़ा गया हो. वैसे इस वक्त ऐसी खबर शहर से भी आई है. दरअसल वडोदरा शहर के ओपी रोड पर मौजूद आविष्कार कॉम्प्लेक्स के बेसमेंट में से कल रात को ड्रग्स का जत्था बरामद किया गया था और इसके साथ ही दो युवक और युवतियों को भी पुलिस की ओर से गिरफ्तार किया गया था. पीसीबी की टीम और एनटीपीएस की टीम की ओर से ये पूरा सर्च ऑपरेशन किया गया जिसके चलते कल शहर में दो अलग अलग जगहों से ड्रग्स का जत्था बरामद किया गया. अब इस पूरे मामले को लेकर एसीपी गामित साहब की ओर से ज्यादा जानकारी पत्रकार परिषद का आयोजन कर दी गई है. आप सब जानो छो के वडोदरा शहर पुलिस तरफ थी छेल्ला घणा समय थी વડોદરાને ડ્રગ્સ મુક્ત બનાવવાની એક મોહિમ ઉપાડવામાં આવી છે જેમાં આપણા પોલીસ કમિશનર શ્રી ડૉક્ટર શમશેરસિંહના તરફથી ખાસ સૂચના આપવામાં આવી છે અને એ જ ઝુંબેશના ભાગરૂપે છેલ્લા 2 મહિના દરમિયાન અલગ અલગ પોલીસ સ્ટેશનો તેમજ શાખાઓ દ્વારા નોંધપાત્ર સંખ્યામાં કેસો એનડીપીએસના કરવામાં આવ્યા છે અને આ મોહિમ હેઠળ માનનીય સીપી સાહેબ તરફથી પીસીબીને પણ ખાસ સૂચના આપવામાં આવી હતી કે શહેર વિસ્તારમાં જે યુવાધન બરબાદ થઈ રહ્યું છે નાર્કોટિક્સના કારણે તો એના પર ખાસ એક વોચ રાખી અને કેસો કરવા માટે સૂચના આપવામાં આવી હતી. જેના ભાગરૂપે ગઈકાલે પીસીબીને એક બાતમી મળી હતી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે પટેલને કે ગોત્રી વિસ્તારમાં આવેલ આવિષ્કાર કોમ્પ્લેક્સમાં સેમી બેઝમેન્ટમાં 2 યુવાનો નાર્કોટિક્સની પડીકીઓનું વેચાણ કરે છે. જે બાતમી આધારે
सरकारी पंचों ने साथे राखी ने पीसीबी द्वारा रेड करवामां आवेली ज्यांथी कुल चार युवानों ने पकड़ी पाड़वामां आवेला जेमां बे छोकराओ हता अने बे छोकरी हती एमनी पासेथी गांजो तेमज चरसनी पड़ीकीओ कब्जे करवामां आवी हती जेमां गांजो कुल 500 ग्राम थी पण ऊपर वजननो हतो अने चरस 10 ग्राम ऊपर हतुं। पूछपरछ दरमियान आ एक आंतरराज्य रेकेट होय एवं खास फलित थयुं हतुं। आ जे युवानो हतो एमां साकिब मुंशी तेमज मोसीना नूपुर अने अमित आ चार व्यक्तिओनी धरपकड़ करवामां आवी छे पोलीस द्वारा। वधु तपास दरमियान आ जत्थो आजे मुख्य आरोपी छे साकिब अने मुसीना जे भाई बहन छे अने हाईली क्वालिफाइड छे ए लोको अने विद्यानगर खाते ए लोकोए अभ्यास कर्यो छे अने अभ्यास पूरो कर्या बाद तेओए आ धंधामां झपलाव्युं हतुं। ए लोकोनुं मित्र वर्तुळ सारुं एवुं कॉलेजियन ग्रुप होय ए लोकोने पर्सनल कॉन्टेक्टथी पड़ीकीओ सप्लाय करता हता। एमना जे आने जे मधर छे झरीना ए पण आ धंधामां संडोवायेली छे અને મોટાભાગનો જથ્થો એ લોકોના ઘરે રાખતા હતા ત્યાંથી અલગ અલગ પડીકીઓ બનાવીને આવિષ્કાર કોમ્પ્લેક્સમાં આવી એ લોકોના સંપર્કવાળા યુવાનોને બોલાવીને આ પડીકીઓ અલગ અલગ રેટમાં જેમ કે 100, 200, 500, 1000 એવી રીતે અલગ અલગ કિંમતમાં સપ્લાય કરતા હતા। આમાં જે બીજા બે આરોપીઓ છે મિત અને નૂપુર એ લોકો પેટા સપ્લાયર જેવો રોલ છે એ લોકોનો। એ લોકો આમની પાસેથી લઈને એમના જે પોતાના સંપર્ક છે એ લોકોને ડિસ્ટ્રીબ્યુટ કરતા હતા માં હોય યુવાધન ખાસ કરીને બરબાદ થઈ રહ્યું હતું। આ લોકોનો જે જથ્થો લાવતા હતા એ ચકલાસી નો છે એક દિલીપ કાકા કરીને અને આ જે મુસીના છે એના સંપર્કમાં એ જ્યારે અભ્યાસ કરતી હતી ત્યારે આવ્યો હતો અને એ સંપર્કના કારણે આ સપ્લાય એને કરતો હતો ત્યાંથી લાવીને પછી આપણા વડોદરા શહેરના યુવાનોને આ લોકો આપતા હતા। દિલીપ કાકા જે છે એ આ જથ્થો એમપીથી લાવતા હોવાનું ખુલ્યું છે હાલ સુધીમાં। પોલીસ હવે જે આ યુવાનો જેટલા આ વેચાણમાં લેતા હતા પડીકીઓ વગેરે એની પણ ખાસ એક ડેટાબેઝ તૈયાર કરશે જેના કારણે વધુ યુવાનો આમાં ના સંડોવાય અને આ એડિક્શનથી દૂર રહે એના માટેના પ્રયાસો જારી છે। આ માટે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો ગોત્રી પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવામાં આવ્યો છે અને આગળની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે। પોલીસે કુલ આ ગુનામાં 1,05,000 મુદ્દામાલ જપ્ત કર્યો છે જેમાં 3 મોપેડ પણ સમાવેશ થાય છે। આ જે બે ભાઈ બહેન છે સાકિબ અને મુસીના એ લોકોની એક મોપેડ છે અને મિત અને નુપુર છે એમની એક મોપેડ છે। રોકડા રૂપિયા 3600 પણ કબજે કરવામાં આવ્યા છે અને બાકીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે પોલીસે। આરોપી છે સાકિબ અને મુસીના એની મધર છે અને એના થકી જ આ દિલીપ કાકાનો સંપર્ક કરવામાં આવેલો હતો અને એની જે પુત્રી છે મુસીના એને દિલીપ કાકા જોડે સંપર્ક કરવામાં ઝરીનાનો રોલ છે। ઝરીના પોતે પણ ઘરેથી એના જે પોતાના સંપર્ક છે એને આ સપ્લાય કરતી હતી। હાલમાં એ લોકો આ ઝરીના તેમજ એના પેટ ફાધર અબ્દુલ્લા આ જે બંને આરોપીઓ છે ભાઈ બહેન એના જે સાવકા પિતાજી છે એ બંને જણા કોઈક પ્રસંગોપાત બહાર ગયા હતા એટલે એમની ધરપકડ કરવાની હજી બાકી છે। પોલીસ વધુ તપાસ દરમિયાન એમની પણ ધરપકડ કરશે। ખરેખર આ લોકો કયા માધ્યમથી આ વસ્તુ કેરી કરીને અહીંયા બરોડા સુધી લાવતા હતા કારણ કે નાર્કોટિક્સ એવી વસ્તુ છે કે બહુ મોટા જથ્થામાં કે એનું ક્વોન્ટિટી બહુ હોતી નથી અને તમે આસાનીથી કોઈ પણ તમારા બેગમાં કે બાઇકમાં છુપાવીને લાવી શકો છો તો એ દિશામાં અત્યાર સુધી કેટલો જથ્થો એમણે આ એક વર્ષ દરમિયાન લાવ્યા છે અને કયા માધ્યમથી લાવ્યા છે એ દિશામાં હજી પોલીસ તપાસ ચાલે એ લોકોના મિત્ર વર્તુળના જ છે અને આ રીતે જે લોકોનો સંપર્ક જે રીતે યુવાનો ભેગા થતા હોય છે ને એ રીતે જ થયો છે। હજી કોલ ડિટેલ વગેરે તેમજ આ જે એમના ફોન વગેરે જપ્ત કરવામાં આવ્યા છે એને એફએસએલમાં મોકલીને જેટલો પણ એમાંથી ડેટા રિટ્રાઈવ કરી શકાય એ માટે પૂરવા પ્રયત્ન કરવામાં આવશે અને એના આધારે આગળની તપાસ પોલીસ આ આંતરરાજ્ય રેકેટ છે કારણ કે આનું મૂળ જે દિલીપ કાકા જે મૂળ છે સપ્લાયર એ એમપીથી લાવે છે એવી હકીકત છે અને આપ બી જાણો છો કે વડોદરામાં પણ આપણા આઉટસ્ટેટના એ વિદ્યાર્થીઓ એટલા હોય છે જે અભ્યાસ માટે આવતા હોય છે તો સ્વાભાવિક છે કે આના તાર બીજા આજુબાજુના રાજ્ય સાથે બી 100% જોડાયેલા નીકળશે। ચોક્કસથી કહી શકાય કે આ એક બહુ મોટી કડી છે કારણ કે તમે જોજો કે વેચનાર પણ યુવાનો છે અને ક્વોલિફાઈડ છે અને રિસેન્ટલી જ એમણે અભ્યાસ પોતાનો પૂરો કર્યો છે એટલે એવું ચોક્કસપણે કહી શકાય
કે આમાં મોટા ભાગના યુવાનો આ લોકો જોડે સંકળાયેલા હશે। शहर को खुले घूमने वाले पशुओं से मुक्त करने के लिए पालिका की ओर से मेगा मुहिम की शुरुआत करवाई गई है, जिसके तहत शहर के चारों जोन में पशु पालकों को जमीन दी गई है। खटम्बा में जो जमीन मौजूद है वहां पर जमीन के लेवलिंग और फेंसिंग का कार्य जारी है। ऐसे में आज शहर के मेयर के यू रोकड़िया और सांसद रंजन बेन भट्ट खटम्बा की इस जमीन पर कामगिरी कितनी हुई है उसका जायजा लेने पहुंचे। तकरीबन 7 से 8 साल पहले खटम्बा, जाम्बुआ, करोड़िया और छानी इस तरह चार भागों में कलेक्टर की ओर से पशुपालकों को जमीन दी गई थी, जिसमें पशुपालकों की ओर से उनके पशुओं को रखा जा सके। वैसे शहर से पशुओं को दूर करने की कवायद पालिका की ओर से कब की शुरू कर दी गई है, जिसके चलते खटम्बा पर जो जमीन मौजूद है जहां पर फेंसिंग और जमीन लेवलिंग की कामगिरी जारी है, उसी के चलते आज शहर के मेयर के यू रोकड़िया, सांसद रंजन बेन भट्ट, कॉरपोरेशन के अधिकारी और पशुपालक इस जमीन का जायजा लेने पहुंचे, जहां पर जमीन लेवलिंग और फेंसिंग की कामगिरी कहां तक पहुंची है इस बात का जायजा लिया गया। आज रोज खटम्बा खाते जे આપણે ઢોર પકડવાની અથવા પશુધન પકડવાની કામગીરી ચાલુ છે એને શિફ્ટિંગ જે ખટંબા કેટલ પોન્ડમાં કરવામાં આવે છે એની અને ત્યારબાદ એની બાજુમાં 1 લાખ ફૂટની અંદર નવી ફેન્સિંગ કરીને પરમેનન્ટ શહેરમાંથી ઢોર આ વિસ્તારના નજીકના જે હોય એને ટ્રાન્સફર કરવાનું જે અમે એક આયોજન કર્યું છે એનું ફેન્સિંગ અને એને લેવલિંગની કામગીરી ચાલુ છે એની મુલાકાત મેં અને માન્ય સાંસદશ્રીએ લીધી છે। અમારો ટાર્ગેટ છે કે આ ભાગની અંદર આશરે 2000 જેટલા ઢોર અમે બહારથી પરમેનન્ટ શિફ્ટ થાય અને શહેરના આ વિસ્તારની નજીકનો વિસ્તાર ઢોર મુક્ત થાય એ દિશાની અંદર અમે આ પ્રથમ પગથિયું છે। આ કામગીરી પૂર્ણ થશે અને પૂર્ણ થતાં હજુ 10 દિવસ લાગશે, ત્યારબાદ આ ભાગની નજીકના વિસ્તારના જે પશુપાલકો છે એમને બોલાવીને એમની સાથે મિટિંગ કરીને અમે એમને અહીંયા શિફ્ટ થવા માટે કહીશું। અહીં એમને પાણીની, લાઇટની અને ફેન્સિંગની તમામ સુવિધાઓ કોર્પોરેશન તરફથી આપવામાં આવશે, ત્યારબાદ એમની જરૂરિયાત મુજબના શેડ ત્યાં એ લોકો પોતે બનાવીને પોતાના પશુધનને રાખે, પશુધનને અહીંયા ચારો ખવડાવે, પશુધનનું અહીંયા દૂધ દોઈને પોતે એ જીવન ગુજારો કરે, એ તમામ કામગીરી આગામી દિવસમાં કરવામાં આવશે। અમારી કાર્યવાહી ચાલુ છે, પશુપાલકોએ જે પ્રમાણે અમારી ચર્ચા થઈ હતી કે એમને જગ્યા મળે તે લોકો પશુ શિફ્ટ કરવા તૈયાર છે, જો એ લોકો આગામી દિવસની અંદર આ ફોર્મ્યુલા હેઠળ આગળ વધતા નથી તો અમારી કામગીરી કડકપણે શહેરમાંથી જે ઢોર પકડવાની કામગીરી છે એ ચાલુ જ રહેશે। हर साल देव उठनी 11 के दिन शहर से विट्ठल नाथ जी की बारात निकलती है, जिसके बाद तुलसी विवाह होता है और तुलसी विवाह के बाद से हर शुभ कार्य की शुरुआत होती है। कल देव उठनी 11 थी, जिसके चलते शहर की मुख्य सड़कों पर सरकार की इजाज़त के बाद विट्ठल नाथ जी की बारात को निकाला गया था। हालांकि इसके लिए विट्ठलनाथ जी भगवान को चांदी की पालकी में विराजमान कर एक टेम्पो में चढ़ा दिया गया था। ऐसे में अब विश्वामित्री बचाव समिति के कार्यकरों की ओर से इस मामले में विरोध जताया जा रहा है। दरअसल शहर के मेयर की उपस्थिति में जब विट्ठलनाथ जी भगवान को एक टेम्पो में चढ़ा दिया गया, जिसके चलते हिंदुओं की धार्मिक मान्यताओं को ठेस पहुँची होने की बात विश्वामित्री बचाव समिति के कार्यकरों की ओर से कही जा रही है, जिसके चलते आज विश्वामित्री बचाव समिति की ओर से शहर के पुलिस कमिश्नर को आवेदन पत्र दिया गया है। હિન્દુ લોકોની દિવાળી પૂરી થઈ અને હવે હિન્દુઓના દેવોની દેવ દિવાળીની શરૂઆત થઈ ગઈકાલે ગઈકાલે દેવ ઉઠી 11 એટલે કે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા વિઠ્ઠલ ભગવાનનો પાલખીમાં બેસીને રાજમાતાના હસ્તકે પાલખીમાં બેસીને મેયરના હસ્તકે પાલખીમાં બેસીને નગરચર્યા માટે નીકળે અને આ નગરચર્યામાં પોલીસ કમિશનર માત્ર 15 જણની પરવાનગી આપે ને આ 15 જણની પરવાનગી હોવાથી આ પાલખીને ભગવાન સાથે જૂના ખટારામાં ચડાવી દેવાય અને શહેરમાં ફેરવાય આ અમારા હિન્દુઓની ધાર્મિક લાગણી દુભાઈ છે। આ હિન્દુઓની ધાર્મિક લાગણી દુભાઈ
અને એ જ એના બીજા દિવસે આ જ હિન્દુત્વના નામે આ જ લાલ મોટા મોટા ભગવાનના ચાંદલા કરીને વોટ માગીને જીતેલા લોકો કાલે આજે સાંજે કોઈ પણ પરવાનગી વગર, લગભગ 99% કોઈ પરવાનગી આપવામાં પણ ના આવે આટલી 10,000 માણસોની, એ પરવાનગી વગર આજે કાર્યક્રમ કરશે ને પોલીસ આ ગેરકાયદેસર કાર્યક્રમની સાક્ષી બનીને ઊભી રહેશે તો અમારો એમાં પણ વાંધો નથી. અમને જેને જે કરવું એ કરે, માત્ર અમારા હિન્દુઓના ભગવાન અને હિન્દુઓની યાત્રા, ધાર્મિક યાત્રાઓ સફળતાપૂર્વક સારી રીતે ધાર્મિક લાગણી સાથે ઉજવાય એવા પ્રયાસો કરે અને એને રોકે નહીં. અને હિન્દુઓની આજે જે ગઈકાલે જે બનાવ બન્યો, જે યાત્રાને ટ્રકમાં ચડાવી દીધી, જે વિઠ્ઠલજીની નગરચર્યાને ટ્રકમાં ચલાવીને પાલખી કરાવી દીધી, એ અમારી ખૂબ ધાર્મિક લાગણી દુભાઈ છે. અને હવે 11, 12, 13 પૂનમ એટલે નરસિંહજીનો વરઘોડો નીકળશે, તો નરસિંહજીના વરઘોડામાં જેમ આજે મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ગેરકાયદેસર ભેગી થયેલી મેદનીમાં પોલીસ આંખ આડાકાન કરવાની છે, એવી રીતે નરસિંહજીના વરઘોડામાં પણ બિલકુલ રંગે ચંગે હિન્દુ લોકોની ધાર્મિક ભક્તિભાવપૂર્વક વરઘોડો નીકળે એમ પોલીસ આંખ આડાકાન કરી દે, નહીં તો અમે એમની સર કાયદેસરની કાર્યવાહી કરીશું. पादरा पुलिस थाने के सामने मौजूद तुलसीदास जी के राम मंदिर से लालजी भगवान की बारात को कल निकाला गया था. पारंपरिक तौर पर हर साल लालजी भगवान की बारात निकलती है, जिसके चलते कल पादरा की मुख्य सड़कों पर लालजी भगवान की बारात निकाली गई. विधि विधान से पूजा अर्चना कर हर साल की परंपरा के मुताबिक ही ये बारात निकाली गई थी, जिसमें पादरा के कई पदाधिकारी और भाविक भक्त बड़ी तादाद में जुड़े थे. वैसे इस मौके पर कोई भी अघटित घटना ना घटे, इसलिए पुलिस का कड़ा बंदोबस्त भी तैनात किया गया था. ફેશનિસ્તા ફેશન ઓર લાઇફસ્ટાઇલ એક્ઝિબિશન કી આજ સે શહેર કી તાજ વિવંતા હોટલ મે શરૂઆત હુઈ હૈ ઓર ઇસ એક્ઝિબિશન મે ભારત કે વિભિન્ન રાજ્યો કે શહેરો કે વિભિન્ન ફેશન ડિઝાઇનર્સ ને હિસ્સા લિયા હૈ. ફેશનિસ્તા એક્ઝિબિશન સાલ 2008 સે 40 મહાનગર ઓર ઉપનગરો મે પ્રદર્શન કા આયોજન કરતા આ રહા હૈ. અબ તક 300 સે ભી અધિક પ્રદર્શન સફળતાપૂર્વક આયોજિત હો ચુકે હૈ. સાલ 2018, 2019 और 2020 में ફેશનિસ્તા કો દિલ્હી મે દેશ કી સબસે અચ્છી ફેશન કંપની કા નેશનલ અવોર્ડ પ્રાપ્ત હુઆ થા. इसके साथ ही साल 2019 में सबसे ज़्यादा शहरों में सबसे ज़्यादा प्रदर्शन आयोजित करने के चलते फैशनिस्टा को अवॉर्ड दिया गया था. फैशनिस्टा के ऑर्गेनाइज़र पवन शंकर, जो बीते 20 सालों से मुंबई में टीवी और फिल्म के क्षेत्र में अपनी एक पहचान बना चुके हैं, उनकी ओर से हर साल विभिन्न जगहों पर ये एग्जीबिशन आयोजित होता है. उसी के चलते शहर की ताज विवंता में भी अब फैशनिस्टा फैशन और लाइफस्टाइल एग्जीबिशन की शुरुआत हुई है. फैशनिस्ता कंपनी है जो 2008 से शुरू हुई थी, उसकी एक सिस्टर कंसर्न है फैशन नव्या, उसका ही शो है और ये 305वां संस्करण है कंपनी का. करीब 20 शहरों से डिज़ाइनर्स आए हैं, दिल्ली, बॉम्बे, कैलकटा, और लेडीज़ के लिए सारी जो यूनिक आइटम्स होते हैं, डिज़ाइनर वेयर होता है, साड़ीज़, ट्यूनिक्स, कुर्तीज़, वेडिंग कलेक्शन, हेयर एक्सेसरीज़, फैशन एक्सेसरीज़, इमिटेशन ज्वेलरी, बहुत ही रीज़नेबल और बहुत ही क्लासी, तो दोनों सेगमेंट को करता है ये. एक एक चुन चुन के डिज़ाइनर्स हैं जिनको सेलेक्ट किया जाता है, फिर वो यहाँ पर आते हैं, जिससे कि मेट्रो में जो भी चल रहा है, जो भी फैशन बहुत तेज़ी से बदलता है, हर 6 महीने पे कहते हैं बदल जाता है, तो फैशन उतनी तेज़ी से वडोदरा शहर के डोर स्टेप पर आए, ऐसी कामना है. और मीडिया का बहुत साथ रहा है, क्योंकि मैं खुद मीडिया लाइन से हूँ और आप लोग जितना इसको अवेयरनेस क्रिएट होगी उतना एग्जीबिशन के लिए और आने वाले टाइम में और बड़ी एग्जीबिशन लेकर आपके पास. कब तक चलने वाली ये एग्जीबिशन? 16 आज और कल 17 नवंबर को विवांता वडोदरा होटल में चल रही है, 11 से 8 बजे तक.
हर साल जूनागढ़ की लीली परिक्रमा आयोजित होती है, जिसमें भारी तादाद में भक्त पहुंचते हैं। पिछले साल तो कोरोना के चलते लीली परिक्रमा का आयोजन धामधूम से नहीं हो पाया था और इस साल भी कोरोना के आंकड़ों को देखकर सरकार ने पहले केवल साधु संतों को ही लीली परिक्रमा के दौरान मंजूरी दी थी, लेकिन फिर आखिर में सरकार ने अपना फैसला बदला और भक्तों को भी लीली परिक्रमा के दौरान मंजूरी दी। लेकिन अचानक मिली इस मंजूरी के चलते पालिका की ओर से कोई भी बंदोबस्त लीली परिक्रमा के दौरान नहीं किया गया था, जिसकी वजह से भक्तों को काफ़ी दिक्कतों का सामना करना पड़ा। एक परिवार तो लीली परिक्रमा के दौरान एक दूसरे से बिछड़ भी गया था, जिसे बाद में पुलिस की ओर से मिलाया गया। वैसे इस लीली परिक्रमा के दौरान तंत्र का कोई भी बंदोबस्त ठीक न होने की वजह से भक्तों में काफ़ी रोष भी देखने मिला और भक्तों की ओर से काफ़ी दिक्कतों का सामना कर इस साल लीली परिक्रमा को पूरा किया गया। खबरों के बीच वक्तों चला एक छोटे से ब्रेक का, ब्रेक के बाद फिर लौटेंगे कुछ और खबरों के साथ। स्टैच्यू ऑफ यूनिटी केवड़िया में दुनिया की सबसे ऊंची प्रतिमा, जहां पर आपके स्वागत के लिए तैयार है एक खूबसूरत अफोर्डेबल स्टे। प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के इस ड्रीम प्रोजेक्ट में बटरफ्लाई गार्डन, ग्लो गार्डन, जंगल सफारी, रिवर राफ्टिंग, वैली ऑफ फ्लावर्स, डायनो ट्रेल, जरवानी इको टूरिज्म, सरदार सरोवर नौका विहार, सरदार सरोवर डैम जैसे 25 से ज्यादा आकर्षण है। ऐसी खूबसूरत जगह पर आपके कंफर्टेबल स्टे के लिए मौजूद है बीआरजी बजट स्टे। बीआरजी बजट स्टे में आपको मिलेगा अफोर्डेबल लग्जूरियस स्टे, खाने पीने और रहने की बेस्ट फैसिलिटीज से सज 150 रूम्स। कॉन्फ्रेंस हॉल, एम्फीथिएटर और पार्टी लॉन्स की भी सुविधा, डेस्टिनेशन वेडिंग, संगीत संध्या, बर्थडे पार्टीज और कॉर्पोरेट इवेंट्स जैसे आयोजनों के लिए बिल्कुल सही जगह। तो आप भी आज ही ऑनलाइन बुक करवाइए बीआरजी बजट स्टे में अपना स्टे। लॉग ऑन करें www.brgbudgetstay.com नियर सर्किट हाउस एट स्टैच्यू ऑफ यूनिटी केवड़िया। कॉन्टैक्ट नंबर 9586647777। ब्रेक के बाद बीआरजी न्यूज रूम में आप सभी का स्वागत है। कल शहर के मुख्य सड़कों पर रणछोड़ जी की बारात निकली थी। वैसे अचानक ही जब ये बारात पत्थर गेट पर पहुंची, तब पुलिस अधिकारियों की ओर से कोरोना गाइडलाइंस का पालन करने के मामले में आयोजकों को टोका गया। उसी वक्त आयोजकों और पुलिस के बीच घर्षण के दृश्य देखने मिले। वैसे मामले की जानकारी मिलते ही शहर भाजपा प्रमुख डॉक्टर विजय शाह समेत के अग्रणी उस जगह पर पहुंचे और उनकी ओर से इस पूरे मामले को शांत किया गया। लेकिन इस तरह पुलिस की ओर से टोके जाने पर आयोजकों और पुलिस के बीच रणछोड़ जी की बारात के दौरान घर्षण के दृश्य नजर आए। पुलिस विभाग द्वारा कोरोना की गाइडलाइन ने ध्यान में राखी ने एमनी पर लोको वरघोड़ा में भाग ले जेना संदर्भ में बात करवामां आवी। आयोजकोए पण सुंदर सहकार आप्यो छे। लोको पोतानी रीते वरघोड़ा में जोड़ाय छे। 52 वर्ष से निकलना वरघोड़ो छे। आना वरघोड़ो मान सम्मान साथ तंबोड़ीवाड़ पहुंचवानो छे। त्यां विवाह माटे कुर्सीजी अमने राह जोई रह्या छे। त्यारे समग्र वडोदरा शहेरना तंबोड़ी समाजना लोको अहींया उपस्थित छे अने सरस मजानुं दिवाळीनुं वातावरण उभुं करी અને તેમણે વરઘોડાને ચાર્જ આપ્યો પોલીસે વરઘોડો અત્યારે નથી પરંતુ એમણે વરઘોડાનો રૂટ બદલવા માટે વિનંતી કરી અને આયોજકોએ પોતાના મૂળ રૂટ ઉપર વરઘોડો જશે એવી વાત કરીને પોલીસને સમજાવ્યું। દિવસ હોય નહીં પાલખી તો લોકો ઉચકીને જાય એનું પોતાનું એક મહત્વ હોય છે અને માટે અત્યારે સૌ લોકો પાલખી પોતાના ખભા પર ઉચકીને જઈ રહ્યા છે। અમે પોતે પણ હિન્દુ તરીકે આ પાલખી ઉઠાવી છે અને સમગ્ર વડોદરા શહેરમાં જ્યાં જ્યાં પણ જશે ત્યાં પાલખી લોકો ઉઠાવીને છોડશે। આગેવાનીની કોઈ જરૂરિયાત નથી એમણે અહીંયા અમને બોલાવ્યા છે અમે આવ્યા છે જ્યાં જ્યાં એમની જરૂરિયાત હશે। વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી હંમેશા હિન્દુ સંસ્કૃતિના તહેવારોની ઉજવણીમાં ખડે પગે એમની જોડે રહેશે।
शहर की आजवा चौकड़ी पर मौजूद एक निजी पार्टी प्लॉट में कल खड़ायता समाज के महासम्मेलन का आयोजन हुआ था, जिसमें विशेष अतिथि के तौर पर शहर के मेयर के यू रोकड़िया उपस्थित रहे थे। इसके साथ ही इस महासम्मेलन के दौरान समाज के अग्रणी परेश भाई शाह, रेसिडेंट सेक्रेटरी समेत के अग्रणी भी जुड़े थे और बड़ी तादाद में समाज के लोगों की भी इस दौरान उपस्थिति रही थी। वैसे इस महासम्मेलन की शुरुआत दीप प्राकट्य कर करवाई गई थी और साथ ही इस महासम्मेलन के दौरान सांस्कृतिक कार्यक्रमों की पेशकश भी की गई। शहर में पर्ण कुटीर वास तालाब के निकट एक झोपड़पट्टी मौजूद है, जहां पर बीते कई वक्त से कई लोग रहते हैं। हालांकि यहां के निवासी ड्रेनेज और पानी की समस्या से काफ़ी वक्त से जूझ रहे हैं। बार बार इस मामले से पालिका के अधिकारियों को अवगत करवाने के बावजूद भी अभी तक यहां के निवासियों को सुविधाएं मुहैया नहीं करवाई जा रही है, जिसके चलते विपक्ष के पूर्व नेता चंद्रकांत श्रीवास्तव की ओर से आज यहां के निवासियों को ड्रेनेज और पानी की सुविधा मुहैया करवाने के मामले को लेकर डेप्यूटी म्यूनिसिपल कमिश्नर को आवेदन पत्र दिया गया। सविता हॉस्पिटल नहीं आगर जाइए अपना એની પાસે એક વાંસ તલાવ ઝૂંપડપટ્ટી આવેલી છે। એ વાંસ તલાવની ઝૂંપડપટ્ટી ગરીબી સીમાની રેખાથી પણ નીચેના લોકો ત્યાં વસવાટ કરે છે। છેલ્લા 20 વર્ષથી રહેતા નાગરિકોને જો ડ્રેનેજ અને પાણીની સુવિધા ન મળતી હોય તો સાની સ્માર્ટ સિટીની વાતો કરો છો તમે લોકો, મને તો એ જ હમણાં નથી પડતી। આજથી 5 વર્ષ પહેલાં મેં ડ્રેનેજ અને પાણી મંજૂર કરાવેલું, ત્યાં લોકો નાખવા ગયા તો એ તો આજે આવીને મને કહે છે, પણ ત્યાંના એક સ્થાનિક આગેવાને એ ડ્રેનેજ પાણીને રોકી દીધા અને એમને ડ્રેનેજ પાણી નહીં આપવા દીધું। કોઈ કાર્યકર્તા, કોઈ આગેવાન કોઈનું ડ્રેનેજ અને પાણી રોકી શકે ખરું? કાયદાની જોગવાઈ પ્રમાણે કોર્પોરેશન જો કોઈ બી લાઈન મંજૂર કરે તો એને કોઈ રોકી શકે નહીં, અને કોઈ રોકે તો ડ્રેનેજ પાણી એમની સોસાયટીનું બંધ કરી દેવું જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે। કારણ કે ડ્રેનેજ પાણી તો ફરજિયાત છે, એને તમે રોકી જ ના શકો, એટલે સરકારે એના માટે સ્પેશિયલ પ્રાવધાન કર્યું છે કે 63 સીની કલમની અંદર આર્થિક પછાત પછાત જુગી ઝોપડપટ્ટી એમના માટે સરકારે 10% પૈસા, એટલે કોર્પોરેશનનો બજેટ જો માન લો 1,000 કરોડનો હોય તો 100 કરોડ રૂપિયા એમના ડ્રેનેજ, એમના પાણી, એમની લાઇટ, એમનું રોડ, એમનો સ્વાસ્થ્ય માટે પૈસા વાપરવા, અને સરકારે વધારે એની અંદર પ્રાવધાન કર્યું છે કે જો તમારા 10% પૈસા આ વર્ષે ના વપરાય તો એને કેરી ફોરવર્ડ કરવા, એ પૈસા આગલા વર્ષમાં વાપરવાના જ, ઇટ્સ એ કમ્પલસરી। તોય છતાં આ ગરીબોને ડ્રેનેજ પાણી નથી મળ્યું, એનું આવેદનપત્ર લઈ ત્યાંના સ્થાનિક લોકોને લઈ, ગરીબોને લઈ હું કમિશનર પાસેથી ટાઈમ લીધેલો, પણ કમિશનરને અગત્યના કામ હોવાથી એમને એવું કીધું કે ભાઈ ડેપ્યુટી કમિશનર શ્રીને આ આવેદનપત્ર આપી દો। મેં ડેપ્યુટી કમિશનર શ્રીને આવેદનપત્ર આપ્યું છે, એ ગરીબોની માગણી છે કે ડ્રેનેજ અને પાણી આપે તેની મેં રજૂઆત કરી છે। એ જ પત્ર મેં કમિશનર શ્રીના ટેબલ પર પણ મૂક્યો છે, કારણ કે જો તમે મોટી મોટી વાતો કરતા હોય તો ગરીબોને ડ્રેનેજ પાણી મળવું જોઈએ, એવું મારી સ્પષ્ટ માનવું છે। અને થોડાક દિવસોની અંદર જો એના ઉપર કાર્યવાહી નથી, એમને જ પાણી મળશે તો એના માટે આગળની કાર્યવાહીમાં મારે આંદોલન કરવાની ફરજ પડશે।
મોટી મોટી વાતો ના કરો, મોટી સ્માર્ટ સિટીની વાતો ના કરો, મોટા કેમેરાની વાત ના કરો, મોટા પુલની વાત ના કરો, બધી મોટી બિલ્ડિંગોની વાત ના કરો. તમે લોકોને જે કોર્પોરેશનના બંધારણ હક છે ડ્રેનેજ અને પાણી એ જ પૂરતું કરો, એ જ બહુ છે. વાર્તાઓ તો બહુ થઈ ગઈ, આ કરીશું તે કરીશું, આ રોડ બનાવીશું, હજારો કરોડ રૂપિયા ખર્ચો, પણ મૂળ સુવિધા 2-3 લાખ રૂપિયામાં પાણી મળતું હોય, ડ્રેનેજ મળતું હોય, એ જ કરી શકતા હોય તો સાડી સ્માર્ટ સિટીની વાતો કરો છો. મને તો ફક્ત આ ગરીબોને ડ્રેનેજ પાણી મળે એવી સુવિધા કરી આપો એવી મારી માગણી છે. કાલ બિરસા મુંડા કી 146મી જન્મજયંતી થી જિસે તિલકવાડા કે સાવલી નગર મે કાફી ધામધૂમ સે મનાયા ગયા. હર સાલ 15 નવમ્બર બિરસા મુંડા કી જન્મજયંતી કો આદિવાસી ગૌરવ દિન કે તોર પર મનાયા જાતા હૈ. દરસલ બિરસા મુંડા એક ક્રાંતિકારી નેતા થે જિન્હોને આદિવાસી સમાજ કે લોગો કે લિયે અપના જીવન સમર્પિત કરકે ઉનકે અધિકારો કે લિયે અંગ્રેજો કે સામને આવાઝ ઉઠાઈ થી. ऐसे बिरसा मुंडा की कल 146वीं जन्म जयंती थी, जिसका उत्सव मनाते हुए नर्मदा जिला समेत तिलकवाड़ा तहसील में हर्ष उल्लास के साथ उत्सव मनाया गया, जिसमें तिलकवाड़ा के सावली नगर में आदिवासी लोक नृत्य और ढोल नगारों के साथ पारंपरिक तौर पर बिरसा मुंडा की जन्म जयंती मनाई गई. उसी के साथ चौक में मौजूद बिरसा मुंडा की प्रतिमा की प्राण प्रतिष्ठा भी की गई और उसका खात मुहूर्त किया गया. इस मौके पर तिलकवाड़ा के कई पदाधिकारी भी उपस्थित रहे. आज रोज तारीख 15 नवम्बर ना रोज भारत सरकार द्वारा जनजाति गौरव दिवस तरीके जारे उजवणी करवानो नक्की करवामां आवेल होय तेना भागरूपे શ્રી ધરતી આબા બિરસા મુંડાની જન્મજયંતીની ઉજવણી સાવલી ગામમાં પણ કરવામાં આવી તથા તેઓની મૂર્તિ ગામમાં મૂકવા માટે આજરોજ મૂર્તિનું ખાતમુહૂર્ત કરવાની પણ ઉજવણી થઈ અને ટૂંક સમયમાં મૂર્તિ લાવીને તેનું અનાવરણ પણ કરવામાં આવશે. 15 નવેમ્બર ભગવાન બિરસા મુંડાની જન્મજયંતી અને આ જન્મજયંતીના દિવસે સાવલી ગામમાં એક ઉત્સાહના માહોલ રૂપે વરઘોડો આખા ગામમાં કાઢવામાં આવ્યો અને ત્યારબાદ તમામ ગામના લોકોએ ભાઈઓ બહેનો બાળકોએ એકત્ર થઈ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું ખાતમુહૂર્ત કરી અને ગામમાં ભાથીજી દાદાના મંદિર પાસે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું ખાતમુહૂર્ત કર્યું. જે મૂર્તિ મહિનાની અંદર પધરાવી તેનું અનાવરણ કરવામાં આવશે. અમરેલી જિલ્લા કે ખાંભા તાલુકા કે ડેડાન ગાંવ મે 13વા સામૂહિક વિવાહ કા કાર્યક્રમ આયોજિત હુઆ, જિસમે સમસ્ત કોલી સમાજ કે કઈ લડકે ઓર લડકીઓ કા વિવાહ કરવાયા ગયા. ખાંભા તાલુકા કે ડેડાન ગાંવ મે સમસ્ત કોલી સમાજ કી ઓર સે 13વે સામૂહિક વિવાહ કે કાર્યક્રમ કો આયોજિત કિયા ગયા થા. દરસલ ઇસ વિવાહ કે તહેત 40 જિતની બારાત વિભિન્ન જગહો સે પહોંચી થી ઓર 40 જિતની કન્યાઓ કી શાદી ઇસ સામૂહિક विवाह के दौरान करवाई गई. साथ ही देदान गांव में रहने वाले ग्रामजनों की ओर से और समस्त कोली समाज की ओर से कन्याओं का करियावर भी किया गया. इस मौके पर देदान गांव के कई पदाधिकारियों की भी उपस्थिति रही और सभी की ओर से विधिवत तरीके से सामूहिक विवाह को संपन्न करवाया गया. जूनागढ़ में श्रीगौड़ समाज की ओर से एक अनोखा आयोजन किया गया है. दरअसल कोरोना महामारी में जान गंवा देने वाले लोगों की आत्मा की शांति के लिए श्रीगौड़ समाज की ओर से एक निजी पार्टी प्लॉट पर भागवत सप्ताह का आयोजन किया गया है. इस भागवत सप्ताह के चलते हर रोज अलग अलग वक्ताओं की ओर से कथा सुनाई जा रही है और साथ ही इस मौके पर बड़ी तादाद में भक्त भी उपस्थित रहते हैं. Thank you.
મંત્રી તરીકે છું. આજ તારીખ 11/11/18-21 તારીખ 11/11/21 સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરેલું છે. આ સપ્તાહમાં અમે દરરોજના અલગ અલગ વક્તાઓ રાખેલા છે. એનું મુખ્ય કારણ એ કે સિગોલ બેન સમાજમાં યુવાનોને એક તક મળે તે માટે અમે દરરોજ અલગ અલગ વક્તાઓ દ્વારા આ ભાગવત સપ્તાહનું કથા રૂપાંત કરાવે છે. સિગોલ બેન સમાજમાં અત્યારે જે મૃતાત્માઓ કોરોના સબબ મૃત્યુ પામ્યા છે તે કદાચ તેમની ઘેરે ભાગવત સપ્તાહ કરી ન શકે, પણ એને સમૂહમાં જોડાય અને ટોકન ચાર્જે એ સરસ મજાની ભાગવત સપ્તાહ એના મૃતાત્માઓ પાછળ કરી અને પુણ્યનો લાભ લે, આ હેતુથી આ સમૂહ ભાગવત સપ્તાહનું આયોજન કરેલું છે. खबरों का सिलसिला खत्म करने से पहले आइए नजर डाल लेते हैं आज की कुछ खास खबरों पर. मुख्यमंत्री पद पर नियुक्ति के बाद पहली बार शहर के मेहमान बने मुख्यमंत्री भूपेंद्र पटेल. भाजपा की ओर से आयोजित स्नेह मिलन समारोह में रहे उपस्थित. शहर के पदाधिकारी और भाजपा के कार्यकर भी बड़ी तादाद में रहे उपस्थित. खटम्बा में पशुपालकों को दी गई जमीन पर लेवलिंग और फेंसिंग का कार्य जारी. मेयर केयूर रोकड़िया और सांसद रंजनबेन भट्ट पहुंचे जायजा लेने. शहर के दो इलाकों से पीसीबी ने बरामद किया ड्रग्स का जत्था. 750 ग्राम ड्रग्स के साथ दो युवक और दो युवती गिरफ्तार. देश दुनिया और शहर से जुड़ी कुछ और खबरें लेकर कल फिर लौटेंगे. तब तक दीजिए बीआरजी टीम को इजाजत. धन्यवाद. अब खबरों से लगातार अपडेट रहना हुआ आसान. बीआरजी न्यूज आपके मोबाइल स्क्रीन पर. आज ही बीआरजी न्यूज की मोबाइल ऐप गूगल प्ले स्टोर और ऐप स्टोर से डाउनलोड करें और खबरों से लगातार जुड़े रहें.